सूरत જિલ્લાના માંડવી વિધાનસભાની બેઠક પરથી ભાજપ દ્વારા કુંવરજી હડપતીને ભાજપ દ્વારા ટિકિટ અફાળવામાં આવી છે। માંડવી વિધાનસભાની બેઠક પર છેલ્લા 5 ટર્મથી કોંગ્રેસનું પ્રભુત્વ રહ્યું છે અને હાલમાં પણ કોંગ્રેસના ધારાસભ્ય આનંદ ચૌધરી રહ્યા છે। કોંગ્રેસ બાદ ભાજપમાં જોડાયેલા કુંવરજી હડપતીને ભાજપે ટિકિટની ફાળવણી કરતા ભાજપના કાર્યાલય ખાતે પક્ષના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને ખુશી મનાવી હતી। પ્રદેશ કારોબારી અને કેન્દ્રની કારોબારીએ પાર્લામેન્ટરી બોર્ડમાં મારું નામ માંડવી વિધાનસભાના ઉમેદવાર તરીકે જાહેર કર્યું છે તે બદલ હું આપ સૌનો આભાર માનું છું। અને માંડવી વિધાનસભા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી જીતતી ન હતી અને તેને કારણે માંડવી વિધાનસભામાં એક કલંક રૂપે જોવામાં આવતું હતું અને હું આજે આપ સૌને ટીવીના માધ્યમથી જાણ કરું છું કે માંડવી વિધાનસભાની જીતની શરૂઆત અમે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં જ કરી દીધી હતી। અમે તાલુકા પંચાયત 24માંથી 15 સાથે અમે તાલુકા પંચાયત જીત્યા છે અને હું આજે ટીવીના માધ્યમથી જાણ કરું છું કે વર્ષોથી કોંગ્રેસનું જે શાસન છે માંડવી ઉપર પ્રતિનિધિત્વ કરે છે પણ એ પ્રતિનિધિત્વનો 2022માં ભારતીય જનતા પાર્ટી દ્વારા ખતમ કરીને કમરનું નિશાન લઈને કુંવરજી હડપતી વિધાનસભામાં જરૂરથી પહોંચશે એ હું ખાતરી આપું છું।